Hello friends, this is ANKEET VAIDYA from SARTHAK tutorials. Today I am here with yet another lecture for semester 3 for the students who have completed their examinations of semester 2 and are waiting eagerly for commencement of semester 3. આ વિદ્યાર્થી મિત્રો આ વિડિયો લેક્ચર આજે ઇકોનોમિક્સ બીકોમ સેમેસ્ટર 3 ના સ્ટુડન્ટ્સ માટે લઈને આવ્યો છું. મોડ્યુલ 1 આપણે એક લેક્ચર આની પહેલાના લેક્ચરમાં ઓલરેડી સેમેસ્ટર 3 માટેનું બજેટ આન્સર કરી લીધો હતો. એ જ મોડ્યુલમાંથી આપણે નેક્સ્ટ ઇમ્પોર્ટન્ટ આન્સર હું લઈ આવું છું આપની સામે. જે આન્સર છે ટાઇપ્સ ઓફ ઇકોનોમિક સિસ્ટમ્સ. આ ચેપ્ટરમાંથી ક્વેશ્ચન પેપર ઉપાડીને તમારા પાસે હશે કે વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરી લીધા હશે તો તમારે એ એક્ઝેક્ટલી ખબર પડશે કે રિપીટેડલી ક્વેશ્ચન્સ આ ત્રણમાંથી કોઈ પણ પૂછાતો હોય છે. કોઈ પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર જલ્દીથી આવી ટાઇપ્સ ઓફ ઇકોનોમિક સિસ્ટમ. What is economic system? So the economic system is a well designed organizational structure to run an economy. આખી ઇકોનોમી રન કરવા માટે જે સ્ટ્રક્ચર હોય છે એને આપણે ઇકોનોમિક સિસ્ટમ કહીએ છીએ. ત્રણ પ્રકારની ફ્રેન્ડ્સ ઇકોનોમિક સિસ્ટમ હોય છે. સૌથી ફર્સ્ટ હોય છે કેપિટલિઝમ, સોશિયલિઝમ અને મિક્સ્ડ ઇકોનોમી. ઓકે, ટર્ન બાય ટર્ન લઉં. સૌથી પહેલા કેપિટલિઝમ. Capitalism is a type of economic system કે જ્યાં ownership of factors of production, usage of factors of production, production activity, investments are all done by only and only private sector. Economic system capitalism એટલે કે એવી સિસ્ટમ કે જ્યાં પ્રોડક્શન ને લગતા તમામ ડિસિઝન છે that has been taken by whom? That has been taken by private institutes. એટલે કે આખા દેશમાં જ્યારે માત્ર ને માત્ર અંબાણી, અદાણી, ટાટા આવા બધા ડિસિઝન મેકિંગ કરતા હોય અને પ્રોડક્શનની પ્રોસેસ આગળ વધારતા હોય તો એને આપણે શું કહીશું? કેપિટલિઝમ. આની કેરેક્ટરિસ્ટિક્સ આપણે આજના લેક્ચરમાં જોશું. પણ કેપિટલિઝમમાં ગવર્નમેન્ટનો રોલ કાંઈ જ ન હોય. ગવર્નમેન્ટ પ્રોડક્શન એક્ટિવિટીમાં ભાગ લેતી નથી અને એજ ગવર્નમેન્ટ પાસે એની ઓનરશિપ નથી તો બટ ઓબ્વિયસ વસ્તુ છે કે ડિસિઝન મેકિંગ પ્રોસેસમાં પણ આનામાં ઇન્ટરફિયર કરશે નહીં. ધેટ ઇઝ નોન એઝ કેપિટલિઝમ. Socialism. Socialism words come from society. એટલે કે ફેક્ટર્સ ઓફ પ્રોડક્શન ની જે માલિકી છે, જે ઓનરશિપ છે એ આખી કોની હોય? સોસાયટીની હોય. એવી ઇકોનોમિક સિસ્ટમને આપણે શું કહીશું? સોશિયલિઝમ કહીશું. કે જ્યાં કોઈ પણ પ્રોડક્શન રિસોર્સિસ છે એની ઓનરશિપ પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટને આપવામાં આવતી નથી, માત્ર ને માત્ર સોસાયટીને આપવામાં આવે છે. અને સોસાયટી એટલે કે ગવર્નમેન્ટ. ગવર્નમેન્ટની ઓનરશિપ નીચે બધું જ ચાલતું હોય. પ્રોડક્શન ઓફ રિસોર્સિસ ની ઓનરશિપ, ઇન્વેસ્ટમેન્ટ, ડિસિઝન્સ આ બધું જ્યારે ગવર્નમેન્ટના હાથમાં હોય તો એને આપણે શું કહીશું? સોશિયલિઝમ. અને હવે એક એવી ઇકોનોમી કે જે ઇન્ડિયાએ ઇમ્પ્લાય કરી છે પોતાની ઇકોનોમીમાં એ છે મિક્સ્ડ ઇકોનોમી. ધેટ મીન્સ કે તમને પ્રાઇવેટ સેક્ટર અને પબ્લિક સેક્ટર બંનેનો કોએક્ઝિસ્ટન્સ એક સાથે જોવા મળે. તમે એક એક્ઝામ્પલ લઈ લો કે આજે ધારો કે તમે સે ફોર એક્ઝામ્પલ કોઈ પણ સેક્ટર લઈ લો, તમને ગવર્નમેન્ટની પણ સેક્ટરની ઇન્સ્ટિટ્યૂટ્સ જોવા મળશે, પ્રાઇવેટની પણ જોવા મળશે. સે ફોર એક્ઝામ્પલ હું તમને એક ટ્રાન્સપોર્ટેશન ઇન્ડસ્ટ્રીની આપણે વાત કરી કે તમને કદાચ મેબી ભુજથી અમદાવાદ જવા માટે કેટલી બધી પ્રાઇવેટ લક્ઝરીઝ જોવા મળશે. યુ કેન નેમ મેની. આને શું કહેવાય? પ્રાઇવેટ સેક્ટર કહેવાય. પણ એની સામે તમને શું જોવા મળશે? એસટી બસીસ તો જોવા મળશે. સો જ્યાં પ્રાઇવેટ છે ત્યાં સાથે ને સાથે કોએક્ઝિસ્ટન્સલી કામ કરે છે કોણ? એના ટેકા તરીકે કામ કરે છે કોણ? ગવર્નમેન્ટ સેક્ટર. એજ્યુકેશન સેક્ટરમાં પણ તમે જોઈ લો, એક સાઈડ તમે યુ કેન લિસ્ટ આઉટ ધ પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ્સ, વેરેસ સાથે ને સાથે તમે એટલી ને એટલી ઇન્સ્ટિટ્યૂટ ગવર્નમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ્સ પણ જોશો. સ્કૂલ્સની વાત કરી લો, તમને પ્રાઇવેટ સ્કૂલ્સ પણ જોવા મળશે, તમને શું જોવા મળશે? ગવર્નમેન્ટ સ્કૂલ્સ પણ જોવા મળશે. તો આનામાંથી શું થાય કે મિક્સ્ડ ઇકોનોમીના ફાયદા અને ગેરફાયદા ઘણા બધા છે. એ આપણે પછી ડિસ્કસ કરશું ફોર શ્યોર કે મિક્સ્ડ ઇકોનોમી શું છે. પણ આજના આ લેક્ચરમાં આપણે ત્રણ ઇકોનોમિક સિસ્ટમ્સ માંથી એક કેપિટલિઝમ, ફરીથી કેપિટલિઝમ નું હું તમને રિપીટ કરું કે કેપિટલિઝમ ઇઝ એન ઇકોનોમિક સિસ્ટમ which is driven by private institutes and the resources of production are owned completely by private sector. એક એવી અર્થવ્યવસ્થા કે જ્યાં જે ઉત્પાદનના સાધનો છે એની માલિકી કોના પાસે હોય? ખાનગી સંસ્થા કે વ્યક્તિઓ પાસે હોય તો એને આપણે શું કહીશું? કેપિટલિઝમ કહીશું. હવે આપણે આગળ એના કેરેક્ટરિસ્ટિક્સ જોઈએ છીએ.
તો આપણે કેરેક્ટરિસ્ટિક્સ ઓફ કેપિટલિઝમ ની વાત કરીએ. મેં એઝ રિપીટ કર્યું, ફરીથી રિપીટ કરું છું કે કેપિટલિઝમ એટલે એવી ટાઈપ ઓફ ઇકોનોમી કે જ્યાં ફેક્ટર્સ ઓફ પ્રોડક્શન ની ઓનરશિપ માત્ર ને માત્ર કોને આપવામાં આવતી હોય? પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ કે પ્રાઇવેટ લોકોને આપવામાં આવતી હોય. ધેટ ઇઝ કેપિટલિઝમ. આપણે કેપિટલિઝમ ની કેરેક્ટરિસ્ટિક્સ કરીએ. તમે પણ હાથમાં પેન અને બુક લઈ લો અને કેરેક્ટરિસ્ટિક્સ લખવાનું ચાલુ કરી નાખજો. તમને લેક્ચર પછી પણ જ્યારે ટાઈમ મળે તો યુ કેન મગ અપ ધ પોઈન્ટ્સ. હું તમને પોઈન્ટ્સ સમજાવું છું. સૌથી ફર્સ્ટ પોઈન્ટ આપણે લઈએ પ્રાઇવેટ પ્રોપર્ટી. મેં તમને જેમ ડેફિનેશનમાં કીધું કે કેપિટલિઝમ ઇઝ એન ઇકોનોમી which is driven by the private resources. એટલે કે કેપિટલિઝમમાં એક અધિકાર આપવામાં આવે છે કે યુ કેન ઓન ધ પ્રોપર્ટી. કે આજે જો ઘર છે તો એ તમે ખરીદી, યુ કેન એક્સચેન્જ વિથ ધ મની. તમે એ ખરીદી અને એની ઓનરશિપ તમારા પાસે લઈ શકો છો. એવી જ રીતે ઇન્ડસ્ટ્રીની વાત કરી તો અ પર્સન કેન પરચેસ ધ ઇન્ડસ્ટ્રી. જેમ ટાટા, રિલાયન્સ, ફાઇન, આ બધી ઇન્ડસ્ટ્રીઝ ચલાવે છે તો ધેટ ઇઝ નોન એઝ પ્રાઇવેટ ઓનરશિપ. ફાઇન. સો પ્રાઇવેટ ઓનરશિપ એટલે કે કેપિટલિઝમમાં શું આપવામાં આવે છે? એક અધિકાર આપવામાં આવે છે, એક રાઈટ આપવામાં આવે છે કે પીપલ ઓર ઇન્સ્ટિટ્યૂટ કેન ઓન ધ રિસોર્સિસ, પ્રોડક્શન રિસોર્સિસ or industry. Fine. That is known as private property. Second is freedom of choice. તમે અત્યારે એ ફીલ કરશો કે આવું પણ હોય, પણ આ પોઈન્ટ સમજવાના એટલે છે કારણ કે આ બધા પોઈન્ટ સોશિયલિઝમમાં ન હોય એટલે. જેમ કે સે ફોર એક્ઝામ્પલ સેકન્ડ પોઈન્ટ ફ્રીડમ ઓફ ચોઇસમાં એવું કહેવા માંગે છે કે જે પણ ઇન્ડસ્ટ્રીયલિસ્ટ છે કે જે પણ ઇન્વેસ્ટર છે કેપિટલિઝમમાં, એને ફ્રીડમ આપવામાં આવે છે કે યુ કેન ચોઇસ યોર ઓન, યુ કેન ચૂઝ યોર ઓન બિઝનેસ. આજે ધારો કે સે ફોર એક્ઝામ્પલ આઈ હેવ ધ કમ્પ્લીટ રાઈટ ટુ ચૂઝ માય બિઝનેસ ઓર માય ઇકોનોમિક એક્ટિવિટી. ફાઇન. આજે ધારો કે મારી ઇન્ડસ્ટ્રી ચાલુ કરવી હોય કે ઓજસરની ઇન્ડસ્ટ્રી ચાલુ કરવી હોય તો હી હેઝ ધ રાઈટ, હી હેઝ ધ ચોઇસ કે સિલેક્ટ કરી શકે કે મારો એરિયા કયો હશે, મને કયા એરિયામાં ઇન્વેસ્ટમેન્ટ કરવું છે. ધેટ ઇઝ નોન એઝ ફ્રીડમ ઓફ ચોઇસ. અ પર્સન ઇઝ કમ્પ્લીટલી ઇન્ડિપેન્ડન્ટ ટુ ચૂઝ હિઝ પ્રોફેશન, which economic activity he wants to do or he wants to move ahead. Their complete right is given under the capitalism. So second point કે છે કે છૂટ આપવામાં આવે છે, અધિકાર આપવામાં આવે છે કે પોતે ચૂઝ કરી શકે કે કઈ બિઝનેસ એક્ટિવિટી કેવી રીતે એને આગળ વધારવાની છે. નેક્સ્ટ આવે છે પ્રોફિટ મોટિવ. પરફેક્ટલી થર્ડ પોઈન્ટ એમ કે છે સોશિયલિઝમમાં the whole production resources and industry and sector is owned and governed by the government. અને ગવર્નમેન્ટ એવું કહેવાય છે કે ગવર્નમેન્ટ ઓલવેઝ પરફોર્મ્સ ધ એક્ટિવિટી ફોર સોશિયલ વેલફેર. સામાજિક કલ્યાણ કરવા માટે ગવર્નમેન્ટ પોતાની પ્રવૃત્તિઓ કરતી હોય છે. પણ જો કેપિટલિઝમની વાત કરીએ તો કેપિટલિઝમમાં લેક્સ અને કરોડ્સ ઓફ રૂપીસ ઇન્વેસ્ટ થયા છે તો કયા મોટિવથી એ લોકો બિઝનેસ કરતા હશે? યસ, ધ મોટિવ ઇઝ પ્રોફિટ. એટલે જે પણ કઈ ડિસિઝન લેવામાં આવે છે, જે પણ કઈ ચૂઝ કરવામાં આવે છે એ શેને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે? Profits. So the third point is profit motive. Friends, ત્રણ પોઈન્ટ અત્યાર સુધી કવર કર્યા: પ્રાઇવેટ પ્રોપર્ટી, ફ્રીડમ ઓફ ચોઇસ અને પ્રોફિટ મોટિવ. ફોર્થ આવે છે માર્કેટ મિકેનિઝમ. માર્કેટ મિકેનિઝમ એટલે કે અત્યારે બજારમાં એ વસ્તુનું પ્રોડક્શન થશે જેની ડિમાન્ડ છે, અને માર્કેટ મિકેનિઝમ. જેની માર્કેટ હશે એનું ઉત્પાદન થશે. ધીસ ઇઝ માર્કેટ મિકેનિઝમ. આજે ધારો કે સે ફોર એક્ઝામ્પલ હું તમને કહું કે એક પર્ટિક્યુલર ટાઈપ ઓફ વીટ છે, એની ડિમાન્ડ ઘણી બધી વધુ છે, તો ધેટ મીન્સ કે કોઈ પણ પ્રોડ્યુસર છે એ એટ્રેક્ટ થશે કે ના આપણે ઈ વીટ સેલ કરી, ઈ વીટ પ્રોડ્યુસ કરી. સો આને શું કહેવાય? માર્કેટ મિકેનિઝમ. કોઈ પણ નિર્ણય લેવા છે ને એ માર્કેટને ધ્યાનમાં લઈને લેવામાં આવે છે. ધીસ ઇઝ નોન એઝ માર્કેટ મિકેનિઝમ. 4 points as of now: private property, freedom of choice, profit motive, market mechanism, supremacy of consumer. What is supremacy? Supremacy એટલે કે જેને કહેવાય ને પ્રભુત્વ. બહુ પરફેક્ટ વર્ડ છે, પ્રભુત્વ. માર્કેટ એટલે શું ફ્રેન્ડ્સ? માર્કેટ એટલે નંબર ઓર ગ્રુપ્સ ઓફ કન્ઝ્યુમર કે કસ્ટમર્સ. ધીસ ઇઝ નોન એઝ માર્કેટ. તો માર્કેટમાં કે કોઈ પણ કેપિટલિઝમમાં શેના માટે બિઝનેસ થાય છે? પ્રોફિટ કમાવવા માટે. પ્રોફિટ ક્યારે થશે? જ્યારે કસ્ટમર્સ એ વસ્તુ ખરીદશે. કસ્ટમર્સ વસ્તુ ક્યારે ખરીદશે? જ્યારે કસ્ટમર્સ સેટિસ્ફાઈડ હશે ત્યારે. સો આનામાં એવું કે છે કે કોઈ પણ ડિસિઝન હોય, લેટ ઇટ બી પ્રાઇસ ડિસાઇડ કરવું, લેટ ઇટ બી શું પ્રોડ્યુસ કરવું, લેટ ઇટ બી શું ચેન્જ કરવું પ્રોડક્ટમાં, લેટ ઇટ બી શું મોડિફિકેશન કરવું, આ બધા ડિસિઝન છે ને કન્ઝ્યુમરને ધ્યાનમાં રાખીને જ કરવામાં આવે છે.
તો આને શું કહેવાય? સુપ્રીમસી ઓફ કન્ઝ્યુમર. તમે બટ ઓબ્વિયસ વસ્તુ છે કે કોઈ પણ એક ડિસિઝન છે એ તમે કોઈને ધ્યાનમાં રાખીને લેતા હો તો ધેટ મીન્સ કે ઇમ્પોર્ટન્ટ છે તમારા માટે. તો બિઝનેસ કેપિટલિઝમમાં પણ જેટલા પણ ડિસિઝન લેવાય છે એ કોને ધ્યાનમાં રાખીને લેવામાં આવે છે? કન્ઝ્યુમરને. અને ઇટ ઇઝ રાઇટલી સેડ ધેટ કન્ઝ્યુમર ઇઝ ધ કિંગ ઓફ ધ માર્કેટ. એના માટે જ આપણે કહીએ છીએ. સો સુપ્રીમસી ઓફ કન્ઝ્યુમર. આમાં તમે આ પોઈન્ટમાં શું દેખાશો તો કે કન્ઝ્યુમરનું ઇમ્પોર્ટન્સ તમે દેખાશો. રાઈટ? કોમ્પિટિટિવ માર્કેટ. હવે મેં તમને સ્ટાર્ટિંગમાં જ કીધું કે ગવર્નમેન્ટનો આનામાં રોલ હોતો નથી. સંપૂર્ણપણે કાંઈ જ રોલ નથી હોતો. તો ધેટ મીન્સ ઈચ એન્ડ એવરીબડી ઇઝ અલાઉડ ટુ એન્ટર ધ માર્કેટ. આજે ધારો કે મને બિઝનેસ કરવો છે, એમ બીજા કોઈને બિઝનેસ કરવો છે, એમ ત્રીજા કોઈને બિઝનેસ કરવો છે, તો બધા જ માર્કેટમાં પ્લેયર્સ એક સાથે ભેગા થઈ શકે. અને જ્યારે એક કરતા વધુ પ્લેયર્સ ભેગા થાય તો જે વસ્તુ ઊભી થાય એને શું કહેવાય છે? કોમ્પિટિશન. જે ઓલવેઝ બેટર હોય છે કન્ઝ્યુમર અને કસ્ટમર્સ માટે. ઇટ બીકમ્સ મોર કમ્પેરેબલ. રાઈટ? કમ્પેર થઈ શકે બહુ ઈઝીલી કે આજે મેં આ વસ્તુ અહીંયાથી લીધી, તમારા ફ્રેન્ડે એ જ વસ્તુ બીજે ક્યાંયથી લીધી, તો નાવ યુ કેન કમ્પેર. ફાઇન? અને અલ્ટિમેટલી એનો એડવાન્ટેજ કોને છે? કન્ઝ્યુમર્સને છે. ફાઇન? સો કેપિટલિઝમમાં શું હોય છે? કોમ્પિટિટિવ માર્કેટ હોય છે. રૂલ ઓફ પ્રાઇસ મેકેનિઝમ. બહુ ઈઝી પોઈન્ટ છે. ખાલી બોલવામાં મે બી કદાચ એમ લાગશે હાઈફાઈ પોઈન્ટ છે, પણ આનામાં શું છે હું તમને બહુ ઈઝીલી સમજાવી દઉં કે ડિમાન્ડ અને સપ્લાય પ્રમાણે વસ્તુનું પ્રાઇસ નક્કી થાય છે. આના માટે હું તમને યાદ દેવડાવી દઉં 11th જ્યારે માઇક્રો ઇકોનોમિક્સમાં તમે સપ્લાય ચેપ્ટર કરતા ત્યારે લાસ્ટ આન્સર કર્યો તો ડિટર્મિનેશન ઓફ પ્રાઇસ. કિંમત નિર્ધારણ નીતિ આ તમે કર્યો છે. ફાઇન? તો એનામાં આપણે એ ભણ્યા હતા, રિવાઇઝ કરાવી દઉં કે કોઈ પણ વસ્તુની જે પ્રાઇસ છે ને ફ્રેન્ડ્સ, એ નક્કી થાય છે એના ડિમાન્ડ અને સપ્લાય ઉપર. જો વસ્તુની ડિમાન્ડ ઘણી બધી વધુ હશે અને સપ્લાય બજારમાં ઓછો હશે, જે અત્યારે છે, અત્યારના સમયમાં લોકડાઉનના સમયમાં મે બી કદાચ એમ કહ્યું કે ભાઈ સે ફોર એક્ઝામ્પલ વેજીટેબલ્સ, શાકભાજી છે, એનો પુરવઠો ઓછો છે, મીન્સ સપ્લાય ઓછો છે, પણ ડિમાન્ડ ઘણી બધી વધુ છે. લોકોમાં ભય છે કે નહીં આવે તો એના કારણે શું છે કે ડિમાન્ડ ઘણી બધી વધી ગઈ છે પણ સપ્લાય ઓછો છે. અત્યારે જો નોર્મલ દિવસ કરતા શાકભાજીની પ્રાઇસ અપ છે. આને શું કહેવાય? રૂલ ઓફ પ્રાઇસ મેકેનિઝમ. ધીસ ઇઝ એન એક્ઝામ્પલ, અ રીસન્ટ એક્ઝામ્પલ કે અત્યારે ઘણી બધી વસ્તુ એવી છે કે લોકોમાં ઓહાપો છે, લોકોમાં ભયનું વાતાવરણ છે કે આ વસ્તુ નહીં આવે તો આ વસ્તુની શોર્ટેજ ક્રિએટ થશે તો આપણું ઘર કેમ ચાલશે. તો એના કારણે એ લોકોની જે ખરેખર જરૂરિયાત છે ને એના કરતા પણ લોકો વધુ ખરીદવા જાય છે કે આવનારા દિવસોમાં નહીં મળે. તો આનાથી શું થાય છે? ડિમાન્ડ ઘણી બધી ઊંચી થાય છે પણ એટલું પ્રોડક્શન મે બી નથી. કાં તો એમ કહ્યું કે પ્રોડક્શન છે પણ ટ્રાન્સપોર્ટેશન ફેસિલિટીઝ અત્યારે લિમિટેડ છે કે બંધ છે, એના કારણે ભુજની માર્કેટ સુધી સપ્લાય પહોંચતો નથી. તો શું થયું દીકરા? એક ઇનઇક્વિલિબ્રિયમ ઊભું થયું, અસંતુલતા ઊભી થઈ. ડિમાન્ડ ઘણી બધી અપ થઈ, સપ્લાય નીચો છે. તો આના કારણે શું થશે? પ્રાઇસ અપ જશે. જે વસ્તુ તમને 10 રૂપિયા કિલો મળતી અત્યારે 60 રૂપિયા કિલો મળશે. શું કામ? ડ્યુ ટુ ઇનઇક્વિલિબ્રિયમ બિટવીન વોટ? ડિમાન્ડ એન્ડ સપ્લાય. ઊંધું જ કરીએ, સપ્લાય ઘણો બધો વધુ છે પણ ડિમાન્ડ એટલી બધી નથી, તો હવે ગરજ છે ને સેલરને હશે, વેચનારને હશે, પ્રાઇસ પોતે શું થશે? ડાઉન થશે. સો આજે મેં આખી પ્રોસેસ સમજાવીને આને આપણે પ્રાઇસ મિકેનિઝમનો રૂલ કહેશું. રાઈટ? સો કેપિટલિઝમમાં પ્રાઇસ મિકેનિઝમનો રૂલ હોય. સોશિયલિઝમમાં તો શું હોય ફ્રેન્ડ્સ? ગવર્નમેન્ટ પ્રાઇસ નક્કી કરે, ઈ ડન હોય, ઈ પરફેક્ટ હોય, એનામાં કોઈ જાતનો કોઈ ચેન્જીસ ન હોય. અને સોશિયલિઝમ ઇન્ટિગ્રેશન ઓફ પબ્લિક ઇન્ટરેસ્ટ ઇન્ટુ પ્રાઇવેટ ઇન્ટરેસ્ટ. આનામાં ફ્રેન્ડ્સ ઈ થાય કારણ કે કોઈ પણ બિઝનેસ એક્ટિવિટી છે ને એ પ્રોફિટ કમાવા માટે થતી હોય. હવે હું તમને એક એક્ઝામ્પલ સમજાવું મસ્ત કે એક ડોક્ટર છે, કેપિટલિઝમ છે, ડોક્ટર છે એ સર્વિસ આપે છે તો એના કારણે લોકોની બીમારીઓ, ઇલનેસ છે એ દૂર જાય છે. પણ સામે એક એવો વ્યક્તિ પણ છે કે જે પ્રોફિટ કમાવા માટે લીકર છે, ટોબેકો છે એનું પ્રોડક્શન કરે છે. બરાબર? એટલે ઘણી વાર એવું થાય ફ્રેન્ડ્સ કે પ્રાઇવેટ ઇન્ટરેસ્ટ જે પ્રોફિટ કમાવાનો છે એ કમાવા માટે આપણે પબ્લિક ઇન્ટરેસ્ટ છે ને એ મે બી કદાચ શું થઈ શકે, એને આપણે ગુમાવવું પડે. ટોબેકો ને સે ફોર એક્ઝામ્પલ વાઇન છે એનું પ્રોડક્શન છે બટ ઓબ્વિયસ ડેન્જરસ છે ફોર સોસાયટી, પણ પ્રોફિટ કમાવો છે એના માટે લોકો કરે છે, લોકો એ વસ્તુ પ્રોડ્યુસ કરે છે. સો આનામાં એમ કહે છે કે ઘણીવાર પ્રાઇવેટ ઇન્ટરેસ્ટ સેટિસ્ફાય કરવા માટે પબ્લિક ઇન્ટરેસ્ટ છે એ જતો કરવો પડે છે, ઇગ્નોર કરવો પડે. ડિસિઝન અબાઉટ સેવિંગ એન્ડ ઇન્વેસ્ટમેન્ટ બટ ઓબ્વિયસ વસ્તુ છે. 1 કરોડ રૂપિયા જો મારા હોય તો ધેટ ઇઝ માય ડિસિઝન વેર ટુ ઇન્વેસ્ટ, વેર ટુ સેવ, હાઉ મચ ટુ સેવ, હાઉ મચ ટુ ઇન્વેસ્ટ. 1 કરોડ રૂપિયાની માલિકી જો તમારી છે ફ્રેન્ડ તો ધેટ
will be but obvious thing કે એનો ડિસિઝન તમારા પાસે છે. તો હું પ્રોડ્યુસર છું, રિલાયન્સ પાસે આજે 2 કરોડ રૂપિયા છે, તો એ 2 કરોડ રૂપિયા ક્યાં કેવી રીતે ઇન્વેસ્ટ કરવા, એનું ડિવિડન્ડ આપવું કે પ્રોજેક્ટમાં ઇન્વેસ્ટ કરવા કે પ્રોફિટનું રીઇન્વેસ્ટ કરવું, એ બધા જ ડિસિઝન છે કોના રહેશે ફ્રેન્ડ્સ? એ પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટના રહેશે, એ રિલાયન્સના ઓનરના રહેશે. ફાઇન. સો ધીસ ઇઝ ડિસિઝન અબાઉટ સેવિંગ એન્ડ ઇન્વેસ્ટમેન્ટ. પ્રિવેલન્સ ઓફ ટુ ક્લાસીસ, એક્ઝેક્ટલી 2 ક્લાસીસ થઈ જશે ફ્રેન્ડ્સ. એક છે ઓનર્સ એટલે કે પ્રોડ્યુસર્સ અને બીજું વર્કર. 2 ક્લાસ થઈ જશે. સોશિયલ આ કોઈ શું કામ આવ્યું? કારણ કે સોશિયલિઝમમાં 2 ક્લાસ હોય નહીં, સોશિયલિઝમમાં માલિક જ એક છે નહીં. કોણ છે? સરકાર, ગવર્નમેન્ટ. જ્યારે આનામાં 2 ક્લાસીસ છે. કયા કયા ક્લાસીસ છે ફ્રેન્ડ્સ? એક છે ઓનર્સ એટલે કે પ્રોડ્યુસર્સ અને બીજી બાજુ આવે છે કોણ? વર્કર ક્લાસ. તો આ બે શું થઈ ગયા ફ્રેન્ડ્સ? આ 2 ક્લાસ થઈ ગયા. ધેટ ઇઝ પ્રિવેલન્સ ઓફ ટુ ક્લાસીસ. હેરિડિટરી સિસ્ટમ, વારસા પદ્ધતિ. પ્રાઇવેટ ઓનરશિપ હોય એટલે કે એમ કહ્યું કે કેપિટલિઝમ હોય તો એનામાં જે ઓનર છે એને એક રાઈટ મળે છે કે અત્યારે પોતાની જે પ્રોપર્ટી છે એ શું કરી શકે છે? હેરિડિટરીમાં એ નેક્સ્ટ જનરેશનને આપી શકે છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ છે ભાઈ, એની જે માલિકી છે, એની જે ઓનરશિપ છે એ કોને મળી શકે? એના સનને મળી શકે છે. પણ અત્યારે જો એસટી ની વાત કરું, એસટી બસની, તો ઈ કોઈની છે કે હેરિડિટરીમાં મળે? નહીં મળે કોઈને. ફાઇન. સો કેપિટલિઝમમાં જે પ્રાઇવેટ ઓનરશિપ છે, પ્રાઇવેટ વ્યક્તિ છે કે ઓનર છે કે ઇન્સ્ટિટ્યૂટ છે, he has the complete right કે પોતાની જે અસેટ્સ છે, પોતાની જે ઓનરશિપ છે એ નેક્સ્ટ પોતાની જનરેશનને હેરિડિટરીમાં આપી શકે. ધીસ ઇઝ હેરિડિટરી સિસ્ટમ. લિમિટેડ રોલ ઓફ માર્કેટ. અહીંયા માર્કેટની વાત કરીએ તો ગવર્નમેન્ટ હિયર કે અહીંયા આ પોઈન્ટમાં માર્કેટ છે એ તમે શું સમજશો? ગવર્નમેન્ટ સમજશો. કે આનામાં ગવર્નમેન્ટના બહુ જ ઓછા, એમ કહો કે નહીવત, કાંઈ જ નહીં, માત્ર ને માત્ર કંટ્રોલ પૂરતા સેજ રિસ્ટ્રિક્શન્સ હોઈ શકે. જનરલી તમને કેપિટલિઝમમાં ગવર્નમેન્ટના કોઈ જાતના રિસ્ટ્રિક્શન્સ જોવા નથી મળતા, કોઈ રોલ જોવા મળતો નથી. ફ્રેન્ડ્સ, તમને ખાલી શું કરવાનું છે? ઇન્ટ્રોડક્શનમાં મેં તમને જે સિસ્ટમ સમજાવી કેપિટલિઝમનો કે ભાઈ શું છે કેપિટલિઝમ, તો કે ભાઈ જે કમ્પ્લીટ પ્રોડક્શનના રિસોર્સિસ છે એની ઓનરશિપ કોની હોય? આપણે પ્રાઇવેટ વ્યક્તિની હોય કે ઇન્સ્ટિટ્યૂટની હોય. ફાઇન. જેનામાં ગવર્નમેન્ટનો કોઈ રૂલ નથી હોતો. એના પછી તમે કેરેક્ટરિસ્ટિક્સ સમજાવશો. 15 માર્કમાં પૂછાય તો અકોર્ડિંગલી કન્ટેન્ટ મેં સમજાવ્યો, એક્ઝામ્પલ આપી અને મેન્શન કર્યું છે. એકવાર પોઈન્ટ રિપીટ કરી. પ્રાઇવેટ પ્રોપર્ટી છે, ફ્રીડમ ઓફ ચોઇસ, પ્રોફિટ મોટિવ, માર્કેટ મેકેનિઝમ, સુપ્રીમસી ઓફ કન્ઝ્યુમર, કોમ્પિટિટિવ માર્કેટ, રૂલ ઓફ પ્રાઇસ મેકેનિઝમ, ઇન્ટિગ્રેશન ઓફ પબ્લિક ઇન્ટરેસ્ટ વિથ પ્રાઇવેટ ઇન્ટરેસ્ટ, decision about saving and investment, prevalence of two classes, hereditary system, limited role of market. અને કન્ક્લુઝન તમે એવી જ રીતે લખશો કે આ પ્રકારની માર્કેટમાં ગવર્નમેન્ટનો બહુ લિમિટેડ રોલ હોય છે. ફાઇન. અને કેપિટલિઝમ છે એ ઘણી ડેવલપ્ડ કન્ટ્રીઝમાં તમને ક્યાંય જોવા મળે છે. ફ્રેન્ડ્સ, ફરીથી કહી દઉં કે ઇન્ડિયન ઇકોનોમીએ મિક્સ્ડ ઇકોનોમી એક્સેપ્ટ કરી છે. કેપિટલિઝમ અને સોશિયલિઝમ આ બંનેના કંઈક ને કંઈક લિમિટેશન્સ હોય છે. સર આ હું ચર્ચા કરીએ તો કેપિટલિઝમનો એક જ હું તમને લિમિટેશન કહીશ કે કેપિટલિઝમમાં ચાન્સીસ રેફરન્સ કે ગરીબ લોકોનું એક્સપ્લોઇટેશન શક્ય બને છે. કોઈ પણ જ્યારે બિઝનેસ માત્ર ને માત્ર પ્રોફિટ માટે થતો હોય ને તો એનામાં પુઅર પીપલ છે એનું પ્રાઇસ રાઇઝ ને કારણે ક્યાંક ને ક્યાંક એક્સપ્લોઇટેશન થતું જોવા મળે છે. This you will conclude the answer 15 marks માટે. આજે બહુ જ ઇમ્પોર્ટન્ટ આન્સર જોઈએ. You just need to do one thing. Take your pen and paper, write down the points, revise the video and see the content what to write. જ્યારે તમે ક્લાસમાં પાછા આવશો ત્યારે ઇન ડિટેલ લખીને આન્સર કરશો. ફરીથી જે ટોપિક્સ અત્યારે આપણે વિડિયો લેક્ચર્સ 3 ભણીએ છીએ એ સ્ટાર્ટ માટે છે. તમે એકવાર પાછા આવશો ત્યારે ઇન ડિટેલ આપણે એની ચર્ચા કરતા રહેશું. hope you are seeing our each and every video. નજીકના સમયમાં જેમ આપણે ડિક્લેર કર્યું કે અલગ અલગ સેમેસ્ટર્સ માટે આપણે વિડિયો લઈ આવશું. 12th માટેના ચાલુ જ છે અને વેરી સૂન we will be coming with CA ફાઉન્ડેશન કે જ્યાં તમને અમારા જે એક્સપર્ટ ફેકલ્ટીઝ છે એ વિડિયો લેક્ચર્સ થી તમારો સમય ન બગડે એ હેતુથી બહુ જ જલ્દી તમારી સમક્ષ આવી રહ્યા છે. till then enjoy your lockdown. These are the last days. બહુ સાચવીને રહેવાનું છે. stay home, stay safe. Thank you.